હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે ઘઉંના લોટની એકદમ પોચી અને ફૂલેલી પૂરી કેવી રીતે બનાવવી એ જોઈશું. એમ તો પૂરી બનાવવાનું દરેકને આવડતું જ હોય છે, પણ જે લોકો બિગિનર્સ છે, નવું ખાવાનું બનાવવાનું શીખે છે, એમનાથી પૂરી ક્યારેક ફૂલે છે તો ક્યારેક નથી ફૂલતી. તો આજે હું તમને અમુક વાતોને ધ્યાનમાં રાખીને એકદમ ફૂલેલી પૂરી કેવી રીતે બનાવવી એ શીખવાડીશ. આ પૂરીને તમે ચા સાથે કે પછી ખીર, બાસુંદી, રબડી, દૂધપાક કે શ્રીખંડ સાથે કે પછી કોઈ રસાવાળું શાક જેમ કે બટાકાનું શાક, છોલે કે ઊંધિયું સાથે પણ ખાઈ શકો છો. આ સિવાય પણ તમે કોઈ પણ મનપસંદ શાક સાથે આ પૂરીને ખાઈ શકો છો. એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક થાળામાં 1.25 કપ ઘઉંનો લોટ ઉમેરી દઈશું. 1 કપ લોટ ગ્રામમાં 80 ગ્રામ અને ટેબલ સ્પૂનમાં જોશો તો 12 ટેબલ સ્પૂન થાય છે. અને આ 1/4 કપ લોટમાં 20 ગ્રામ અને 3 ટેબલ સ્પૂન થાય છે. ટોટલ આપણે 100 ગ્રામ એટલે કે 15 ટેબલ સ્પૂન લોટ લીધો છે. હવે આપણે એમાં 2 ટેબલ સ્પૂન રવો ઉમેરીશું. રવો ઉમેરવાથી પૂરી જે છે એ ફૂલ્યા પછી જલ્દી બેસશે નહીં તો ઘણીવાર પૂરી ફૂલી તો જાય છે પણ તરત એ બેસી જાય છે. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરવાનું છે. 5 ચમચી કરતાં થોડુંક વધારે મેં મીઠું લીધું છે. હવે ત્રણેય વસ્તુને આપણે એકવાર બરાબર મિક્સ કરી લઈશું. રવો જે છે આમાં ટોટલી ઓપ્શનલ છે. રવાનું પૂરી ફૂલવા સાથે કોઈ જ કનેક્શન નથી. તમે રવો નહીં ઉમેરો તો પણ તમારી પૂરી તો ફૂલશે જ, પણ એનાથી પૂરી જલ્દી બેસતી નથી અને ટેસ્ટમાં પણ સારી લાગે છે. તો 1 ટેબલ સ્પૂન આપણે એમાં મોણ માટે તેલ ઉમેર્યું છે. આનાથી વધારે તેલ ના ઉમેરવું, નહીં તો પૂરી જે છે એ ઘણું બધું તેલ એબ્ઝોર્બ કરી લે છે. તો તેલ બસ આપણે 1 ટેબલ સ્પૂન જ મોણ માટે ઉમેર્યું છે. હવે આપણે આને બરાબર મિક્સ કરીને થોડું કરીને પાણી ઉમેરીશું અને મીડિયમ સોફ્ટ આપણે લોટ બાંધી લઈશું. અહીંયા મેં 100 ml એટલે કે અડધો કપ પાણી લીધું છે. એમાંથી આપણે થોડું કરીને જ પાણી ઉમેરીશું અને આપણે લોટ બાંધી લઈશું. લોટ અહીંયા આપણે એકદમ સોફ્ટ નથી બાંધવાનો અને એકદમ કઠણ નથી બાંધવાનું. કઠણ તો આપણે બિલકુલ જ નથી બાંધવાનું, નહીં તો તમારી એક પણ પૂરી ફૂલશે નહીં. તો મીડિયમ સોફ્ટ આપણે લોટ રાખીશું. અને લોટ અહીંયા મેં જે ઘઉંનો બારીક આપણે રોટલી બનાવવાનો રોજ યુઝ કરીએ છીએ એ જ લોટ લીધો છે. અને બરાબર ચાળી લીધા પછી મેં કપમાં ભરીને માપ્યો હતો. લોટ બંધાઈ જાય એ પછી આપણે 3 થી 4 મિનિટ માટે એને મસળવાનો છે. લોટને તમારે જેટલો વધારે મસળશો પૂરી તમારી એટલી જ પોચી બનશે. તો બરાબર એને મસળવો જરૂરી છે. અને જો લોટ મસળતી વખતે તમને લાગે કે સહેજ હાથમાં ચોંટે છે તો 2-4 ટીપા તેલના લઈને ફરીથી તમે એને મસળી શકો છો. આટલો લોટ બાંધવામાં આપણે અડધો કપ એટલે કે 100 ml પાણી લીધું હતું. એમાંથી 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી જેટલું પાણી વધી ગયું છે. તો લોટને મેં બરાબર મસળી લીધો છે. હવે આપણે એમાંથી તરત જ લુઆ તોડીને તૈયાર કરી લઈશું. લોટ અહીંયા આપણે મીડિયમ સોફ્ટ રાખ્યો હતો અને બરાબર મસળ્યો છે તો આપણે એને રેસ્ટ આપ્યા વગર પણ સરસ પૂરી બનાવી શકશું. એકદમ ફૂલેલી પૂરી બનશે. રેસ્ટ આપવાની બિલકુલ જરૂર નથી. જો તમારે રેસ્ટ આપવો હોય તો ભીનું કપડું ઢાંકીને 10 મિનિટ રેસ્ટ આપી શકો છો. તો મીડિયમ સાઇઝના લુઆ મેં તોડી લીધા છે. હવે પૂરી વણવા માટે મેં એક પાટલી લઈ લીધી છે. એના પર 2-3 ટીપા આપણે તેલ નાખીને ફેલાવી લઈશું. થોડીક આપણે વેલણને પણ ગ્રીસ કરી લઈએ અને હવે આપણે પૂરી વણી લઈશું. પૂરી જે છે આપણે એકદમ પતલી નથી વણવાની, નહીં તો એ ફૂલશે જ નહીં. તો થોડીક આપણે એને જાડી જ વણીશું. પૂરી વણતી વખતે વેલણ જે છે એ તમારે એક સમાન ચલાવવાની છે. જો તમે ક્યાંકથી જાડી અને ક્યાંકથી પતલી પૂરી વણશો તો પણ એ ફૂલતી નથી. તો પૂરી ઉપર વેલણ એક સમાન ચાલે એ વાતનું ખાસ ધ્યાન રાખવું. પૂરી જે છે ના ફૂલવા પાછળ બસ 2 જ કારણ છે. એક તો તમારે લોટ જે છે એ મીડિયમ સોફ્ટ રાખવાનો છે અને બરાબર એને મસળવાનો છે. અને બીજું તમારે એને વણતી વખતે ધ્યાન રાખવાનું છે કે વેલણ એના ઉપર એક સમાન ચાલે, ક્યાંકથી જાડી પુતલી પૂરી ના વણાય. તો બધી જ પૂરી આપણે પહેલાં આ જ રીતે વણીને તૈયાર કરી લઈશું. જો તમે વધારે ક્વોન્ટિટીમાં આ પૂરી બનાવતા હોય તો તમે એને વણવા માટે કોઈની હેલ્પ પણ લઈ શકો છો, જેથી એક જણ વણે અને એક જણ ફ્રાય કરે. અત્યારે તો અહીંયા હું એકલી જ બનાવું છું એટલે બધી જ પૂરી પહેલાં હું એક સાથે જ વણી લઉં છું. તો પૂરીને આપણે થોડીક જાડી જ રાખવાની છે. હું તમને બતાવું છું આ રીતની. અહીંયા મેં બધી જ પૂરી વણીને તૈયાર કરી લીધી છે. હવે આપણે એને ફ્રાય કરી લઈએ. તેલ મેં પૂરી વણતી વખતે જ ગરમ કરવા મૂકી દીધું હતું અને તેલ જ્યારે એકદમ સરસ ગરમ થઈ જાય ત્યારે આપણે એમાં એક પૂરી ઉમેરીશું અને જારાની મદદથી આ રીતે સહેજ દબાવતા રહીશું તો આપણી પૂરી સરસ ફૂલી જશે. પૂરી ફૂલી જાય એટલે તરત જ એને ફેરવીને આપણે બીજી એક પૂરી ઉમેરી દઈશું. સેમ એ જ રીતે એને પણ આપણે જારાથી દબાવતા રહીશું. અને પહેલી પૂરીને તો આપણે વચ્ચે ફેરવતા જ રહેવાનું છે, જેથી એક બાજુથી વધારે લાલ ના થઈ જાય. તો બીજી પૂરી પણ આપણી એકદમ સરસ ફૂલી ગઈ છે. તો આપણે પહેલી પૂરીને બહાર કાઢી લઈએ. અમુક સેકન્ડ તળાઈ પછી આપણે બીજી પૂરીને પણ બહાર કાઢી લેવાની છે, કારણ કે પૂરીને ફ્રાય થવામાં 15-20 સેકન્ડથી વધારે સમય નથી લાગતો. પણ એક વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું કે તેલ એકદમ સરસ ગરમ હોવું જોઈએ, ત્યારે જ તમારે પૂરી તેલમાં ઉમેરવી. અને પૂરી ઉમેરતી વખતે ગેસની જે ફ્લેમ છે આપણે મીડિયમ જ રાખવાની છે. જો તમે ગેસની ફ્લેમ ધીમી રાખશો તો પૂરી તમારી ફૂલશે નહીં, અને ગેસની ફ્લેમ ફાસ્ટ હશે તો પૂરી તમારી ફૂલી તો જશે પણ ફૂલ્યા પછી તરત જ લાલ થઈ જાય છે અને અંદરથી કાચી રહે છે. તો સેમ આ જ રીતે આપણે બાકીની બધી જ પૂરી ફ્રાય કરી લેવાની છે.
અહીંયા હું એકસાથે બસ 2 પૂરી જ ફ્રાય કરું છું, કારણ કે વધારે પૂરી હું પોતે પણ હેન્ડલ નથી કરી શકતી. તો બસ 2 પૂરી જ હું હંમેશા ફ્રાય કરું છું. સતત આપણે પૂરીને ફેરવતા રહેવાનું હોય છે. જો આપણે સહેજ પણ ધ્યાન નહીં રાખીએ તો પૂરી વધારે પડતી લાલ થઈ જાય છે અને દેખાવમાં સારી નથી લાગતી. તો જરાને આ રીતે થોડોક ટેપ કરીશું, જેથી જે વધારાનું તેલ હોય એ કડાઈમાં જ પડી જાય. અને તમે ચાહો તો એને આ રીતે ટીશ્યુ પર કાઢી શકો છો, નહીં તો એમને કાઢશો તો પણ ચાલશે. તો સેમ આ જ રીતે આપણે બાકીની બધી જ પૂરી ફ્રાય કરી લેવાની છે. જારાની મદદથી થોડું થોડું આ રીતે પ્રેશર આપતા રહીશું અને દબાવતા રહીશું, જેથી પૂરી આપણી સરસ ફૂલી જાય. જો તમે મારી જણાવેલી વાતોને ધ્યાનમાં રાખીને પૂરી બનાવશો તો હું ગેરંટી આપું છું કે તમારી બધી જ પૂરી ફુગ્ગાની જેમ ફૂલશે. પૂરી એક વખત ફૂલી જાય તો પછી એ ક્યારેય કાચી નથી રહેતી. ફૂલેલી પૂરી ક્યારેય કાચી નથી હોતી. તો આને પણ આપણે બહાર કાઢી લઈએ અને આ જ રીતે આપણે બીજી પૂરી પણ ફ્રાય કરી લઈએ. કાલે 14 જાન્યુઆરી એટલે કે ઉત્તરાયણ છે, એટલે મેં વિચાર્યું કે ઊંધિયું સાથે ખાવા માટે હું પૂરીની રેસીપી તમારા લોકો સાથે શેર કરું. તો આ જ રીતે તમે આ પૂરીને ચોક્કસથી બનાવજો. એ ખૂબ જ પોચી બનશે અને બહાર જ તમે આ પૂરીને એક દિવસ માટે રાખી પણ શકો છો. ઠંડી થઈ જાય પછી પણ આ પૂરી એકદમ પોચી જ રહે છે. તો ગરમા ગરમ આ પૂરીને તમે તમારા મનપસંદ શાક સાથે સર્વ કરી શકો છો. આ જ રીતે આપણે બાકીની બધી જ પૂરી ફ્રાય કરી લેવાની છે. આને પણ આપણે બહાર કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી ઘઉંના લોટની એકદમ ફૂલેલી અને પોચી પૂરી. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. મારી આ જ રેસીપી જો તમારે હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.